હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે અલગ અલગ ફ્લેવરના હોમમેડ સિરપ બનાવશું, જેને બનાવવા ખૂબ જ ઇઝી છે। તમે આને આઈસ્ક્રીમ બનાવવામાં, આઈસ ગોલા બનાવવામાં, કેક પેસ્ટ્રીમાં કે શરબત બનાવવામાં યુઝ કરી શકો છો। અને આ ઘરના બનાવેલા હોય છે તો એકદમ ફ્રેશ પણ હોય છે। તો ચલો આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ। સૌથી પહેલાં આપણે સુગર સિરપ બનાવશું, તો એ માટે મેં અહીંયા 1.5 કપ જેટલી ખાંડ લીધી છે અને એની સામે મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે। 2 ચપટી જેટલા મેં લીંબુના ફૂલનો પાવડર લીધો છે। લીંબુના ફૂલને સાઇટ્રિક એસિડ પણ કહેવાય છે, જે આ રીતનું આવે છે, ખાંડ જેવું દેખાય છે। તો મેં આનો પાવડર કરી લીધો છે। આ મેં ચોકલેટ એસેન્સ લીધું છે અને એની સામે મેં ચોકલેટ બ્રાઉન કલર લીધો છે। આ પાવડર કલર છે। તમે ચોકલેટનું ઇમલ્શન પણ લઈ શકો છો, પણ ચોકલેટનું કોઈ ઇમલ્શન આવતું નથી, તો એ જ રીતે મેં આ પાઇનેપલનું એસેન્સ લીધું છે અને એની સામે કલર માટે મેં કેસર યલો ફૂડ કલર લીધો છે। આ પણ પાવડર કલર છે। એ જ રીતે મેં મેંગો ગ્રીન એસેન્સ લીધું છે, તો એની સામે કલર માટે મેં ગ્રીન કલર લીધો છે, આ લિક્વિડ કલર છે। એ જ રીતે રોઝ એસેન્સ લીધું છે મેં, અને રોઝ રેડ ફૂડ કલર લીધો છે। અને ઓરેન્જનું મારી પાસે ઇમલ્શન હતું, તો મેં ડાયરેક્ટ ઓરેન્જનું ઇમલ્શન જ લઈ લીધું છે। તો મેં એક વાસણ ગરમ કરવા મૂકી દીધું છે। આમાં આપણે સૌથી પહેલાં ખાંડ નાખશું, 1/4 કપ જેટલું પાણી નાખશું। તો હવે આપણે સ્લો ફ્લેમ ઉપર ખાંડને ઓગળવા દેવાની છે। વચ્ચે વચ્ચે આપણે એને ચમચીથી હલાવતા રહેવાનું છે। તમે જોઈ શકો છો 5 થી 6 મિનિટમાં જ ખાંડ આપણી સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ મેં ખાંડને ઓગાળી છે। તો હવે આપણે હજી 2 મિનિટ માટે એને કૂક કરવી પડશે। 2 મિનિટ પછી હવે આપણે આ ચાસણીને ચેક કરી લઈએ। તો આ રીતે અંગૂઠા અને આંગળીની વચ્ચે રાખીને આપણે ચેક કરવાનું છે। તો આ રીતે સહેજ એક તાર તમને બનતો દેખાઈ રહ્યો છે। તો આ રીતની આપણે ચીકણી અને એક તારવાળી ચાસણી બનાવવાની છે। તો હવે આપણે આને વધારે કૂક નહીં કરીએ। તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આમાં આપણે 2 ચપટી જેટલા લીંબુનો ફૂલનો પાવડર નાખી દઈશું। આને સાઇટ્રિક એસિડ પણ કહેવાય છે। આનાથી આપણી ચાસણી ફ્રીજમાં મૂકશો તો પણ જામશે નહીં। તો હવે આપણે આને ઠંડુ થવા દઈએ। મેં નાની સાઇઝના 5 બાઉલ મૂકી દીધા છે અને હવે તમે જોઈ શકો છો કે આપણું જે સુગર સિરપ હતું એ પણ ઠંડુ થઈ ગયું છે। તો હવે આપણે 5 મોટી ચમચી જેટલું સિરપ આ બાઉલમાં નાખી દઈશું। હું અહીંયા એકદમ ઓછી ક્વોન્ટિટીમાં આને બનાવું છું। જો તમે ચાહો તો કોઈ પણ એક ફ્લેવરનું વધારે ક્વોન્ટિટીમાં બનાવીને એને બહાર કે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો। તો હવે બીજા બાઉલમાં પણ હું આ જ રીતે 5 મોટી ચમચી જેટલું સિરપ એડ કરીશ। આ રીતે હું બધા જ બાઉલમાં સિરપ એડ કરી દઈશ। સૌથી પહેલાં આપણે પાઇનેપલનો સિરપ બનાવશું, તો એ માટે મેં એક ચાસણીવાળો બાઉલ લઈ લીધો છે। તો એમાં હવે આપણે 1/8 ટીસ્પૂન જેટલું પાઇનેપલનું સિરપ નાખશું, પાઇનેપલનું એસેન્સ, અને 2 ચપટી જેટલો મેં કેસર યલો ફૂડ કલર નાખ્યો છે। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ સારી રીતે મેં મિક્સ કરી લીધું છે અને આપણું પાઇનેપલનું સિરપ બનીને તૈયાર છે। તો હવે આપણે આ બાઉલને હટાવી લઈશું। હવે આપણે બીજો એક ચાસણીવાળો બાઉલ અહીંયા મૂકી દઈશું। હવે આપણે ચોકલેટનું સિરપ બનાવવાનું છે, તો એ માટે આમાં હું 1/8 ટીસ્પૂન જેટલું ચોકલેટનું એસેન્સ નાખીશ અને એની સામે 2 ચપટી જેટલો હું ચોકલેટનો બ્રાઉન કલર નાખીશ। હવે આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। મેં આને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે। તો આપણું ચોકલેટ સિરપ પણ બનીને તૈયાર છે। તો હવે આપણે આને પણ હટાવી લઈશું અને હવે ફરીથી એક બીજો બાઉલ આપણે ચાસણીવાળો મૂકી દઈશું। હવે આપણે મેંગો સિરપ બનાવશું, તો એ માટે મેં અહીંયા 1/8 ટીસ્પૂન જેટલું મેંગો એસેન્સ નાખ્યું છે। આ કાચી કેરીનું એસેન્સ છે। તમે ચાહો તો રાઈપ મેંગો એસેન્સ પણ નાખીને યલો ફૂડ કલર પણ નાખી શકો છો। તો આ કાચી કેરીનું એસેન્સ લીધું છે, તો મેં અહીંયા લિક્વિડ ગ્રીન કલર નાખ્યો છે, 2 ટીપા જેટલો। તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। તમે આમાં પાવડર ફૂડ કલર કે લિક્વિડ ફૂડ કલર કોઈ પણ કલર યુઝ કરી શકો છો। તો આ પણ આપણું રેડી થઈ ગયું છે, કાચી કેરીનું સિરપ। તો હવે આને પણ આપણે હટાવી લઈશું અને ફરીથી આપણે એક બીજો ચાસણીવાળો બાઉલ અહીંયા મૂકી દઈશું। હવે આપણે રોઝ સિરપ બનાવવાનું છે, તો 1/8 ટીસ્પૂન જેટલું હું આમાં રોઝ એસેન્સ નાખીશ
અને 2 ટીપા જેટલો હું રેડ ફૂડ કલર આમાં એડ કરીશ. તમારે જો પાવડર રેડ કલર લેવો હોય તો પણ તમે લઈ શકો છો. તો આને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણું રોઝ સિરપ પણ બંને તૈયાર છે. અને જો તમારે તાજા ગુલાબની પાંખડીમાંથી નેચરલ રોઝ સિરપ બનાવવું હોય તો એનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે અને હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો. તો હવે આ રોઝ સિરપને પણ હટાવીને આપણે બીજો એક ચાસણીવાળો બાઉલ અહીંયા મૂકી દઈશું. હવે હું આની અંદર 1/8 ટીસ્પૂન જેટલું ઓરેન્જ ઇમલ્શન જ નાખી દઉં છું ડાયરેક્ટ. હવે આમાં મારે ઓરેન્જ એસેન્સ અને ઓરેન્જ કલર એડ કરવાની જરૂર નથી, કારણ કે મારી પાસે ઓરેન્જ ઇમલ્શન હતું તો મેં એ જ નાખી દીધું છે. તો આને સારી રીતે મેં મિક્સ પણ કરી લીધું છે. તો આપણું ઓરેન્જ સિરપ પણ હવે બંને તૈયાર છે. હવે તમે જોઈ શકો છો કે આપણા બધા જ સિરપ બનીને તૈયાર છે. પાઇનેપલનું સિરપ, ચોકલેટ સિરપ, રોઝ સિરપ, ઓરેન્જ સિરપ અને મેંગો સિરપ બધા જ સિરપ બનીને તૈયાર છે. તમે આ બધાને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને બહાર 15 થી 20 દિવસ સુધી અને ફ્રીજમાં 2 થી 3 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.